हेलो गाइस, અમે લોકો આવી ગયેલા છે કટલરીનો સામાન લઈને. જો છોકરીઓ દાંત કાઢે. કયું ગામ છોકરી? આ કયું ગામ? કોયલી વાવ. એવું થોડું યુટ્યુબમાં તમે આવે કયો નહીં? સરસ છે. હા કે કોયલી વાવ કે કોયલી વાવ આવેલા છે અમે કટલરી લઈને. જો કયા ધોરણમાં ભણે તું છોકરી? છઠ્ઠામાં. હે સારું, સરસ ભણવાનું. ઓકે, અમે આવી ગયેલા છે કોયલી વાવ. પેલી છોકરી હંટાઈ છે પાછી.